नमस्कार विद्यार्थी मित्रों, धोरण 11 साइंसना भौतिक विज्ञानना छेल्ला लेक्चर में आपणे लघुत्तम माप त्रुटि एमां लघुत्तम माप शक्ति एटले रमाशा शीख्या था। त्यारबाद जे अव्यवस्थित त्रुटि छे के जेने आपणे आकस्मिक त्रुटि कहीए छे ए दूर करवा माटेनी आखी पद्धति शीख्या था, कई रीतना त्रुटि दूर करवामां आवे छे, वारंवार पुनरावर्तन करीने त्रुटि नक्की करवामां आवे छे। हवे एना आज उदाहरण शीखवाना छे, पण पहला शुरुआत में थोड़ुंक रिविजन कर लीए। हवे सौथी पहला तो लमाश एटले लघुत्तम माप शक्ति, कोईपण वस्तुनी लमाश एटले शुं थाय, एक कापानुं मूल्य, ओछामां ओछुं तमे केटलुं मापी शको एने एने कहेवाय लमाश। बराबर, आ खास याद रखजो, कोईपण वस्तुनी ओछामां ओछी किंमत जे होय तमे मापी शको एने कहेवायनी लमाश, लघुत्तम माप शक्ति। फूटपट्टी होय तो एक मिलीमीटर मापी शकाय अथवा 0.1 सेंटीमीटर। वर्नियर कैलिपस होय तो मिलीमीटर 0.1 मिलीमीटर मापी शकाय एटले के 0.01 सेंटीमीटर। बराबर, एनी पछी आपणे अव्यवस्थित त्रुटि दूर करवा माटेनी पद्धति करी हती। एमां टोटल 5 मुद्दा हता। टोटल केटला मुद्दा हता? 5। सौथी पहेला आपणे શું મળશે? સાચું મૂલ્ય અથવા સરેરાશ મૂલ્ય। એ કોઈ રાશિ એ માટે હોય તો ए मीन बराबर a1 प्लस a2 प्लस a3 प्लस an ना छेद में n, पछी एनी निरपेक्ष त्रुटि गोता एने डेल्टा a1 डेल्टा a2 बराबर a1 माइनस ए मीन अने a2 माइनस ए मीन आवी रीतना थशे। पछी सरेराश निरपेक्ष त्रुटि एने हूँ लखा है डेल्टा ए मीन लखा से, मीन एटले सरेराश, डेल्टा एटले निरपेक्ष त्रुटि, बराबर डेल्टा ए वन प्लस डेल्टा ए टू प्लस डेल्टा ए थ्री डॉट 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 छेद में एन। पछी आपणे बे वस्तु शीख्या थे, एक सापेक्ष त्रुटि अने छेल्लू प्रतिशत त्रुटि। हवे सापेक्ष त्रुटि ने डेल वडे दर्शावे, तमारी बुक में प्रतिशत न दर्शायु पण हकीकत में सापेक्ष न देखाय। डेल ए बराबर शुं थशे? डेल्टा ए ना छेद में ए, अहींया बन्ने मीन सरेराश मूल्य लेवानुं छे एटले, अने छेले प्रतिशत त्रुटि तो एने 100 वडे गुणी नाखो एटले डेल्टा ए मीन ना छेद में ए मीन इंटू 100। सापेक्ष त्रुटि तमारी किंमत प्रमाणे होय ने प्रतिशत चूकी 100 होय, कोईपण वस्तु 100 होय ने आपणे सॉरी टकावारी आपणे हमेशा केटला लईए 100 लईए तो एना आधारे प्रतिशत त्रुटि होय छे। चालो तो हवे आना दाखला गणवाना छे, एनी पहेला एक उदाहरण आपेलुं छे ई जोई लई पछी आगळनो एक दाखलो छे ई गणी। चालो तो उदाहरण नंबर 2.6। राष्ट्रीय प्रयोगशाला में आवेली प्रमाणभूत घड़ियाळ साथे बे घड़ियाळों परीक्षण करवामां आवे छे। आपणी पाहे जे राष्ट्रीय प्रयोगशाला छे एमां एक घड़ियाळ, आपणे प्रमाणभूत घड़ियाळ तमने वात करी थी, सीजियम परमाणुनी मूकेली छे आपणे NPL में, नेशनल फिजिक्स लेबोरेटरी में। बराबर, एमां ज्यारे 12 वाग्या होय त्यारे आपणी पाहे बे घड़ियाळ छे, एमां घड़ियाळ 1 छे अने घड़ियाळ 2 छे, एमां सोमवार मंगळवार બુધવાર એવી રીતે બધો સમય ગણેલો છે। હવે તો નીચેનામાંથી કઈ ઘડિયાળનો તમે વધારે પડતો ઉપયોગ કરશો? હવે તમને જોતાં ખબર પડી ગઈ છે કે ઘડિયાળ 1 છે એમાં 12 વાગ્યા આજુબાજુનો બધો ટાઈમ દર્શાવ્યો, એટલે એ હકીકતમાં ચોકસાઈવાળી કહેવાશે, કારણ કે સાચા મૂલ્યની નજીક છે। પણ હવે તમે એને અંતરાલ ગણશો, તફાવત, એક અઠવાડિયામાં કેટલો સમયનો ફેરફાર છે, તો એમાં ઓછામાં ઓછો સમય છે 11:59 અને 8 સેકન્ડ, ઈ છે બુધવારે, ઓછામાં ઓછો સમય શું છે 11:59 અને 8, અને વધુમાં વધુ છે 12:31, વધુમાં વધુ છે 12:31। તો જુઓ એનો અંતરાલ કેટલો થશે, તો ટોટલ તફાવત તો આ 30 સેકન્ડ, આ 60, એટલે ટોટલ 90 સેકન્ડ થઈ, કેટલી થાય 90 સેકન્ડ। એવી રીતના આ કેટલી સેકન્ડ થઈ 52 સેકન્ડથી, કેટલી સેકન્ડ થશે 52 સેકન્ડ થશે,
कारण के बार भागवा में आटलो समय वार थाय ने एटले 52 ने 90 एटले टोटल केटला थई छे 142 सेकंड 52 ने 90 टोटल केटला थई छे 142 सेकंड 08 31 119 150 सॉरी 150 है वधु में वधु किंमत એટલે 150 એટલે 110 થશે 110 અને 52 કેટલા થશે 162 કેટલા થશે 162 સેકન્ડ એટલે અંતરાલ કેટલો છે 162 સેકન્ડ એવી રીતના ઘડિયાળ 2 માટે લ્યો તો એમાં વધુમાં વધુ સમય છે 10 15 24 વધુમાં વધુ સમય શું છે 10 15 24 અને ઓછામાં ઓછો સમય છે 10 14 53 10 14 53 એટલે આ થઈ 7 મિનિટ એટલે થોડી 7 સેકન્ડ કેટલી થઈ 7 સેકન્ડ અને આ થી ઉપરની 24 સેકન્ડ એટલે 7 ને 24 ટોટલ કેટલા થઈ છે 31 સેકન્ડનો ફેર પડશે કેટલી સેકન્ડનો ફેર પડશે 31 સેકન્ડ તો જુઓ અઠવાડિયામાં આમાં ઘડિયાળમાં કેટલો ફેરફાર આવી જાય 162 સેકન્ડ આમાં અઠવાડિયા કેટલો સેકન્ડ આવે 131 સેકન્ડ હવે જો આમ જોતા એવું લાગે કે આમાં ઓરિજિનલી 12 વાગ્યા સમયમાં આમાં હવા 10 જ છે એ શૂન્ય ત્રુટિ કહેવાય એ તો આપણે જાતે દૂર કરી શકીએ એ સરળતાથી દૂર કરે અને તફાવત લેવો હોય તો એવું જરૂર નથી કે તમારી ટાઈમ સાચો હોય આપણે તો તફાવત લેવાનો છે ટાઈમ સાચો હોય એવું જરૂર નથી તમને ધારો કે ફૂટપટ્ટીથી મંતર માપવાનું કે તો તમે અહીંથી 0થી શરૂ કરીને 1 2 3 આમ એક રેખો ધારો કે 2 સેન્ટીમીટર માપન કે તો 0થી 2 લઈ શકો અથવા ફૂટપટ્ટી તૂટલી હોય એટલી તો 2થી 4 લઈ શકો તફાવત તો એનો જ આવવાનો છે એટલે એમાં તમારે ઓરિજિનલ કિંમતની જરૂર છે નહીં એટલે 12થી શરૂ થાય કે હવા 10થી શરૂ થાય એ મહત્વ નથી આપણે તફાવત મહત્વનો છે તો તફાવત આમાં બહુ ઝાઝો છે એટલે જવાબ ખોટો આવવાની શક્યતા રહે આમાં જવાબ ઓછો છે એટલે એમાં શક્યતા સારી રહેશે એટલે આપણે કઈ ઘડિયાળનો ઉપયોગ કરશું ઘડિયાળ નંબર 2 જો ખાસ આપણે અંતરાલનું કામ છે અંતરાલ એટલે તફાવત એટલા માટે આપણે ઘડિયાળ 2નો ઉપયોગ કરીશું ચાલો હવે ઉદાહરણ 2.7 જે બહુ કાયમનું અને આઈએમપી જેવા દાખલો છે પૂછાયો છે તો ઉદાહરણ 2.7 આપણે સાદા લોલકના દોલનનો આવર્તકાળનું માપન કરીએ જેમાં ક્રમિક અવલોકનોના માપ નીચે મુજબ છે બરાબર 5 અવલોકનો આપ્યા છે 2.63 2.56 2.42 2.71 અને 2.80 હવે આવર્તકાળની સંજ્ઞા શું આવે ટી તો આપણે આપેલા અવલોકનો કયા કયા છે પહેલું છે 2.63 બીજું છે 2.56 બરાબર સેકન્ડ હું નથી લખતો નકર પાછું આનો લખી નાખો આમ તો સેકન્ડ પછી 2.56 સેકન્ડ પછી 2.42 સેકન્ડ પછી 2.71 સેકન્ડ અને છેલ્લું છે 2.80 સેકન્ડ તો આ આપણને શું આપેલું છે આવર્તકાળના 5 અવલોકનો આપેલા છે તો એમાં પહેલો મુદ્દો આપણે શું ગણવાનું સરેરાશ આવર્ત કાળ જેને આપણે ટી એવરેજ કહી શકીએ અથવા ટી મીન કહી શકીએ બરાબર આવર્તકાળની સંજ્ઞા શું છે ટી તમે એ વાપરી શકો પણ ટી સંજ્ઞા છે એટલે મેં ટી વાપરું તો ટી મીન બરાબર શું થાય T1 વત્તા T2 વત્તા T3 વત્તા T4 વત્તા T5 છેદમાં 5 એટલે 2.63 વત્તા 2.56 વત્તા 2.42 વત્તા 2.71 વત્તા 2.80 ના છેદમાં 5 એટલે આપણો સરવાળો થશે 13.12 ના છેદમાં 5 13.12 ભાગ્યા 5 એટલે આવશે 2.62 4 રેડી હવે આપણે રકમ જોતાં ખબર પડી જોજો આમાં પોઈન્ટ પછી બધામાં 2 આંકડા છે એટલે અહીંયા જવાબમાં પોઈન્ટ પછી કેટલા આંકડા આવશે હવે 2.62 સેકન્ડ એટલે આ આપણને મળી સાચું મૂલ્ય અથવા સરેરાશ મૂલ્ય આ પહેલો ભાગ કમ્પ્લીટ હવે બીજા ભાગની વાત કરીએ તો બીજા ભાગને શું કહેવાશે આપણે નિરપેક્ષ ત્રુટિ કહેવાશે
बीजा भाग ने हूँ कहवाशे निरपेक्ष त्रुटि। तो पहला लीए डेल्टा टी वन, डेल्टा टी टू, डेल्टा टी थ्री, डेल्टा टी फोर और डेल्टा टी फाइव आ रीतना थे। सूत्र लखी नाखू टी मीन माइनस टी वन अथवा टी वन माइनस टी मीन जे लखो ये बेहरकूद था कारण के मानक है एटले छेले तो प्लस थी जवानू छे એટલે ટી વન માઇનસ ટી મીન, ટી વન માઇનસ ટી મીન, ટી વન માઇનસ ટી મીન, સોરી ટી ટુ, ટી થ્રી, ટી ફોર માઇનસ ટી મીન અને ટી ફાઈવ માઇનસ ટી મીન આવી રીતના થશે। હવે એની કિંમત મૂકી દો તો મીનમાં તો બધા હરખી દાવશે 2.62 टी वन केटलू छे 2.63 टी टू 2.56 टी फो थ्री 2.42 टी फोर 2.71 ने टी फाइव 2.80 आवी रीतना छे। बादबाकी करो एटले तमने सरेराश मळशे, बादबाकी करो एटले हुं मळशे सरेराश। तो आ तो 63 में 62 जाए 0.01 थे। हमें मानक करने की जरूर नहीं, प्लस माइनस हूँ प्लस कर नाखू छू डाय शू थे 0.01 62 56 तो 0.06 62 42 तो 0.20 71 62 तो 0.09 અને 61 62 80 એટલે 18 0.18 આવી રીતના થશે। 0.1 0.01 0.06 0.20 0.09 અને 0.18 સેકન્ડ, બરાબર આ બધું એમાં છે સેકન્ડમાં છે। હાલ આ બે મુદ્દા પતી ગયા, ફરીથી સમજી લો એકવાર। એવું કીધું છે કે એક લોલકનો અવતકાળ છે અને અવલોકનના 5 આપણને અવલોકન આપેલા છે 2.63 2.56 2.42 2.71 અને 2.80। તો પહેલાં આપણે સરેરાશ આવર્તકાળ એટલે કે સાચું મૂલ્ય ગોત્યું, ટી મીન બરાબર બધાનો સરવાળો ભાંગ્યા ની સંખ્યા 5 છે એટલે 5 બધાનો સરવાળો ભાંગ્યા 5 13.12 ભાંગ્યા 5 એટલે 2.62 4 સેકન્ડ। અહીંયા બધા બે આંકડા છે એટલે અહીંયા બે આંકડા લેવાના સાર્થક અંકો, બરાબર આની પછી ટોપિકમાં આવશે આપણે સાર્થક અંકો ત્યારે તમને વધારે ખબર પડશે। હવે નિરપેક્ષ ત્રુટિ કરીએ, નિરપેક્ષ ત્રુટિ એટલે શું થાય તફાવત, તો બધાનો તફાવત ટી મીન બાદ કરી નાખો 2.62 બધામાંથી બાદ કરી નાખો એટલે આપણને મળે 0.01 0.06 0.20 0.09 અને 0.18। બુકમાં સૂત્ર નથી લખ્યા પણ આપણે લખવાના છે। ચાલો હવે ત્રીજો મુદ્દો, ત્રીજા મુદ્દામાં આની ખાસ જરૂર પડશે એટલે એ નથી પૂછતો। તો ત્રીજો મુદ્દો છે એ એની માટે છે સરેરાશ નિરપેક્ષ ત્રુટિ એટલે ત્રુટિની સરેરાશ। તો ત્રુટિની સરેરાશને શું કહેવાય, ડેલ્ટા ટી મીન બરાબર ડેલ્ટા ટી વન પ્લસ ડેલ્ટા ટી ટુ પ્લસ ડેલ્ટા ટી થ્રી પ્લસ ડેલ્ટા ટી ફોર પ્લસ ડેલ્ટા ટી ફાઇવ છેદમાં 5 આવી રીતના થશે। 0.01 0.06 0.20 પછી શું છે 0.09 અને 0.18 છેદમાં 5 6 ને 1 7 ને 20 27 ને 36 ને 18 54 54 છેદમાં 5 એટલે 0.54 ભાગ્યા 5 સેકન્ડ કરશો એટલે 0.108। હવે જો ચોક્કસ મૂલ્ય 2 આંકડા પોઈન્ટ પછી હોય તો ત્રુટિમાં હંમેશા પોઈન્ટ પછી એક જ આંકડો આવે આખી વખતમાં, પણ બુકવાળે શરૂઆતમાં 2 આંકડા લીધા છે અને પછી પાછો 1 આંકડો કરી નાખ્યો છે, બરાબર ઓરિજિનલી 2 આંકડા ન આવે એક જ આંકડો આવે એટલે આપણે 0.11 સેકન્ડ અથવા 0.10 સેકન્ડ એટલે કે 1 સેકન્ડ લખી શકો એને આવી રીતના સંક્રમણ કરીએ કે 0.1 એટલે તમારું જે આવર્તકાળ છે એને શું લખા છે ટી મીન પ્લસ ઓર માઇનસ ડેલ્ટા ટી મીન
એટલે 2.62 વત્તા ઓછા 0.1 સેકન્ડ આવ્યું ને, એટલે કે તમારું મૂલ્ય 2.63 હોઈ શકે અને 2.61 હોઈ શકે, એટલે એની વચ્ચેના ગાળામાં હશે બરાબર, એટલે 72 હોઈ શકે અને 52 હોઈ શકે, આમાં 10.1 ઉમેરો એટલે 2.72 હોઈ શકે અને 2.52ની વચ્ચેના ગાળામાં હશે બરાબર, એણે 11 લેન્ક કરેલું છે, મેં 10 લેન્ક કર્યું. હાલો હવે ચોથો મુદ્દો કે જે છે સરેરાશ સોરી સાપેક્ષ ત્રુટિ. તો સાપેક્ષ ત્રુટિને ડેલ્ટા ટી કે બરાબર ડેલ્ટા ટી મીનના છેદમાં ટી મીન, એટલે કે 0.1ના છેદમાં 2.62. 0.1 / 2.62 કરશો તો જવાબ આવશે 0.038. કેટલો આવશે? 0.038 બરાબર, 0.038. તો આ શું મળે આપણને? સાપેક્ષ ત્રુટિ મળી. અને છેલ્લું પ્રતિશત ત્રુટિ, તો એની બરાબર થશે ડેલ્ટી ઇન્ટુ 100, અથવા ડાયરેક્ટ આને 100 વડે ગુણી નાખો તો પણ ચાલે, ડેલ્ટા ટી મીન / ટી મીન ઇન્ટુ 100, એટલે 0.038 × 100 એટલે 3.8%, એટલે લગભગ 4%. લગભગ કેટલા ટકા આવ્યા? 4%. એટલે તમારું મૂલ્ય બે રીતના લખી શકો, 2.62 + 0.1% અથવા 2.62 + 4%, આ રીતના હોતે તમારો જવાબ તમે લખી શકો. આ મૂલ્ય છું અને આ ત્રુટિ થઈ, આ મૂલ્ય છું અને આ ત્રુટિ થઈ, આ ત્રુટિની સાપેક્ષ નિરપેક્ષ ત્રુટિ છે અને આ ટકાવારીમાં ત્રુટિ છે. 2.62 ના 4% કરો એટલે 0.1 આવી જશે બરાબર. તો આ ફરીથી એકવાર સમજી લો, તો સૌથી પહેલાં સરેરાશ મૂલ્ય લેવાનું, પછી નિરપેક્ષ ત્રુટિ, પછી સરેરાશ નિરપેક્ષ ત્રુટિ, પછી સાપેક્ષ ત્રુટિ, છેલ્લે પ્રતિશત ત્રુટિ. રેડી? તો આજે આપણું રાખીએ.